હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ ઇમ્પ્લિમેન્ટ કરશું રિકર્ઝન પ્રોગ્રામ ઇન ગો. સૌથી પહેલાં તો મેઇન પેકેજના ફોર્મેટ ઇમ્પોર્ટ કરાવડાવી દીધા છે અને મેઇન ફંક્શનની અંદર જ આપણે રિકર્ઝનનો પ્રોગ્રામ આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે. તો સૌથી પહેલાં તો હું કંઈક પ્રિન્ટ કરાવડાવીશ. તો રિકર્ઝન આપણે સિમ્પલી ફેક્ટોરિયલ પ્રોગ્રામ પરફોર્મ કરવો હોય ત્યારે જ આપણે રિકર્ઝનને યુઝ કરીએ છીએ મોસ્ટલી. તો એની માટે મેં અહીંયા પ્રિન્ટ કરાવી દીધું છે fmt.println એન્ડ ધેન મારે 5નું ફેક્ટોરિયલ જોઈએ છે. તો મેં અહીંયા ફંક્શન કોલ કરાવી દીધું ફેક્ટોરિયલ ઓફ 5. હવે હું 5નો ફેક્ટોરિયલ છે એ મને જવાબ એમનું મળી નહીં જાય. સો મારે એની માટે એક ફંક્શન બનાવવું પડશે. સો મેં અહીંયા ઉપર એક ફંક્શન બનાવી દીધું. ફંક્શન ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ નહીં આવે ફંક્શન ફેક્ટોરિયલ અને બ્રેકેટની અંદર મેં પેરામીટર પાસ કર્યું નંબર. તો નંબર છે એ મારો વેરિયેબલ પર છે એઝ વેલ એઝ પેરામીટર પર મળશે. તો એ ઇન્ટીજર છે દેટ્સ મેં અહીંયા એનો ડેટા ટાઈપ આપી દીધો અને ઇન્ટીજરનું હું અહીંયા હવે એક એની કન્ડિશન્સ આપીશ. ઇફ નમ ઇઝ ઇક્વલ ટુ 0 રિટર્ન 1 એલ્સ રિટર્ન નમ સ્ટાર ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ ફેક્ટોરિયલ ઇન્ટુ નમ -1 જે આપણે એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ તે. તો 5નો ફેક્ટોરિયલ થાય છે 120 જે મને સ્ક્રીન ઉપર એઝ એન આઉટપુટ જોવા